સબસ્ક્રાઇબ બટન દબાવો અને બાજુમાં આપેલો બેલ આઇકન દબાવો, જેથી અમારા ચેનલના વિડીયોની અપડેટ તમને ઝડપથી મળતી રહેશે. હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ. આજે આવેલી નવી સરકારી ભરતી વિશે મિત્રો માહિતી મેળવીએ તો આજે રાજકોટ મહાનગરપાલિકામાં ભરતી અંગેની જાહેરાત આવી છે. જે મુજબ રાજકોટ મહાનગરપાલિકામાં નીચે મુજબ જણાવ્યા મુજબ ખાલી જગ્યા ભરવા માટે 13/6/2019 ગુરુવાર સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. હવે જગ્યાનું નામ શું છે તો મિત્ર ક્લીનર કમ જુનિયર ફાયરમેનની જગ્યા છે. કુલ 15 જગ્યાઓ છે. જે માટેની લાયકાત શું છે મિત્ર તો 3 ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. રાજ્ય કક્ષાએ રમતગમત ક્ષેત્રે સારો દેખાવ કરનાર ઉમેદવારને મહત્વપૂર્ણ વયમર્યાદામાં 3 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે શારીરિક લાયકાતમાં શું છે તો મિત્ર ઊંચાઈ લઘુત્તમ 5.5 ઇંચ હોવી જોઈએ. વજન લઘુત્તમ 50 કિલોગ્રામ. છાતી સામાન્ય 32 ઇંચ છાતી ફૂલાયેલી અને 34 ઇંચ છાતી સામાન્ય 32 ઇંચ ફૂલાયેલી 34 ઇંચ. સ્વિમિંગ ડાઇવિંગની જાણકારી અવશ્ય હોવી જોઈએ. કોર્પોરેશનના કર્મચારીઓની વયમર્યાદાની લાયકાત લાગુ પડશે નહીં. હવે પગાર ધોરણ કેટલું છે તો મિત્ર સરકારના ધારાધોરણ મુજબ 5 વર્ષ માટે ફિક્સ 19,950 અને 5 વર્ષની સંતોષકારક સેવા બાદ 7મા પગાર પંચ મુજબ 18,000 થી 56,900 નું લેવલ 1 પ્રમાણે પગાર મળશે. ગ્રેડ પે 1800 છે મિત્ર અને વય મર્યાદા છે 18 થી 30 વર્ષ. હવે મિત્ર આરક્ષિત વર્ગના ઉમેદવારોની ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. મહિલા ઉમેદવારને આરક્ષિત વર્ગની જગ્યા પર અરજી કરશે તો તેમને 5 વર્ષની છૂટછાટ અથવા 5 વર્ષની મહિલા અનામતનો એમ કુલ 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ 45 વર્ષની વયમર્યાદા રહેશે અને રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીની ઉપલી વયમર્યાદા લાગુ પડશે નહીં. હવે મિત્ર ફોર્મ કેવી રીતે ભરવું તો એની માહિતી. અરજી ઉમેદવારે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની વેબસાઇટ અહીંયા આપેલી છે rmc.gov.in. પ્રેક્ટિકલ ટેસ્ટની તારીખની જાણ રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર જ કરવામાં આવશે. હવે આરક્ષિત વર્ગના ઉમેદવારોને ₹50 તથા અન્ય ઉમેદવારોને ₹100 પરીક્ષા ફી માત્ર ને માત્ર ઓનલાઈનથી જ જમા કરાવવાની રહેશે. કેવી ઓનલાઈન? અને શારીરિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર ચાલુ નાણાકીય વર્ષનું નોન ક્રિમિનલ સર્ટી રજૂ કરવાનું રહેશે. પછી આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોની રાજ્ય કક્ષાના સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના 25/1/2018ના ઠરાવ મુજબ ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ જેને નીકાળેલું હશે તેમને ઈડબ્લ્યુએસ કેટેગરી હેઠળ લાવવામાં આવશે. હવે મિત્રો ફક્ત જગ્યાની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો જ અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ અરજી ફી રિફંડ થશે નહીં કે મળશે પણ નહીં. એકવાર અરજી ફી ભરી દીધી પછી રિફંડ નહીં થાય. અનામત વર્ગના ઉમેદવારો જો બિન અનામત જગ્યા માટે અરજી કરશે આવા ઉમેદવારને વય મર્યાદામાં છૂટછાટ મળશે નહીં. પછી અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ લાયકાત, અનુભવ અને ઉંમરની ગણતરી કરવામાં આવશે. ઉમેદવારોની આવેલ અરજીની સંખ્યાને ધ્યાને લઈ નિમણૂક અધિકારી દ્વારા ઉમેદવારોના મેરિટ ક્રમાંક નિયત કરવા અંગેની ઉચિત કાર્યપ્રણાલી અનુસરીને પસંદગી કરવામાં આવશે. વધુ માહિતી માટે મહેકમ શાખા, બીજો માળ, રૂમ નંબર 1નો સંપર્ક કરવો. રાજકોટ મહાનગરપાલિકાની ક્લીનર કમ જુનિયર ફાયરમેન જગ્યા માટે જે પ્રેક્ટિકલ ટેસ્ટ નિયત કરવામાં આવે તેમાં ઉમેદવાર ઉત્તીર્ણ થવાનું રહેશે. પ્રેક્ટિકલ ટેસ્ટમાં પાસ થવાનું રહેશે. તો એવા મિત્રને જ આ ભરતી વિશે જાણકારી મળશે. જે કોઈ મિત્રને આ ભરતી વિશેની માહિતી મળી હોય તે આ વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકે છે. આવી જ અવારનવાર ભરતી અમારી યુટ્યુબ ચેનલમાં આવતી રહી છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલો બેલ આઇકન દબાવો, જેથી અમારા વિડીયોની અપડેટ તમને ઝડપથી મળતી રહેશે. સાથે સાથે આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી એ પણ આ ભરતી વિશે જાણકારી મેળવી શકે. અને અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી અમારી ટેલિગ્રામ ચેનલમાં PDF તમે મેળવી શકો છો. થેન્ક્સ એન્ડ ગુડ બાય.